પોરબંદરના માણેકચોક નજીક છેલ્લા અઠવાડિયામાં 1 ડઝનથી વધુ દુકાનોના તાળા તૂટ્યા છે. એક સ્થળે તો તસ્કર સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી થતી ન હોવાના આક્ષેપ સ્થાનિક વેપારીઓ કરી રહ્યા છે. પોરબંદર શહેરમાં છેલ્લા અઠવાડિયાથી બંગડી બજાર, માણેકચોક, નવી લાઈન, બંગડી બજાર સહિતના વિસ્તારમાં દુકાનોના તાળા તૂટી રહ્યા છે. ગત મોડી રાત્રે પણ નવનીત ન્યૂઝ એજન્સી, જોય એજન્સી સહિતની દુકાનોના તાળા તૂટ્યા હતા. જોય એજન્સીમાં તો સતત બીજા દિવસે તાળા તૂટી ચોરીનો પ્રયાસ થયો છે. ઉપરાંત નજીકમાં આવેલ હિંગળાજ માતાજીના મંદિરની ઓફિસના તાળા પણ તૂટ્યા છે. મંદિરના પટાંગણમાં આવેલ 2 સેલના પણ તાળા તૂટ્યા છે, જેમાં 1 સેલમાંથી 1500ની રોકડની ચોરી થઈ છે. અને આ ચોરી અહીંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે, જેમાં એક તસ્કર સવારે 5 થી 6ની વચ્ચેના ગાળામાં તાળું તોડી અંદર હતી તે રોકડની રકમ ચોરી કરે છે. તમામ દુકાનોમાં આજ મોડસ ઓપેન્ડેથી તાળા તોડવામાં આવ્યા છે. જોકે મોટા ભાગની દુકાનોમાં તસ્કર રોકડ રકમ ન મળતા ચોરી કર્યા વગર જ પરત ફર્યા છે. છેલ્લા અઠવાડિયાથી મુખ્ય વેપારી બજારમાં ચોરીના સતત બનાવો બની રહ્યા છે. સ્થાનિકોએ પોલીસને જાણ પણ કરી છે, તેમ છતાં તસ્કરો હજુ સુધી પોલીસને હાથ લાગ્યા નથી. રાત્રિના સમયે પોલીસ અને હોમગાર્ડ ફરજ બજાવે છે કે ઘરે નિંદ્રા કરે છે, તેવા સવાલ પણ વેપારીઓ કરી રહ્યા છે. અહીં રાત્રિ પેટ્રોલિંગ કડક બનાવી વહેલી તકે તસ્કરોને પકડી લેવામાં આવે તેવી પણ માંગ વેપારીઓ કરી રહ્યા છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ. હું ધર્મેશ મડલાણી. અત્યારે પોરબંદરમાં તરસ્કારાનો તરકરાટ મચી રહ્યો છે. રોજ બરોજ દુકાનોના તાળા તોડે છે, તાળા તોડે છે, અને ક્યાંકથી રોકડ રકમ અને ચીજ વસ્તુનો પણ ચોરીઓ થાય છે. આજે પોલીસને મોટી ચેલેન્જ આપે છે. છેલ્લા 6-7 દિવસથી ઓછામાં ઓછા 30-40 દુકાનોના તાળા અહીં પોરબંદરમાં નિયમિત તૂટે છે. છેલ્લા 3-4 દિવસથી તો રોજ 2-4 વેપારીઓની ફરિયાદ જોવા મળે છે કે ભાઈ અમારી દુકાનના તાળા તૂટ્યા, અમારી દુકાનના તાળા તૂટ્યા. આજે અમારે MG રોડ ઉપર જે મુખ્ય બજાર કહેવાય પોરબંદરની, ને આજે મારી દુકાનમાં પણ આજે તાળા તૂટ્યા. અમારી જે દુકાનમાં નવી લાઈન છે એમાંય પણ 3 જ દુકાનના તાળા તૂટ્યા છે. તો આ પોલીસ આ માટે શું કરે છે? રાત્રે એ પોતાની ફરજ નિભાવે છે કે ઊંઘી છે એ જ કંઈ ખ્યાલ નથી પડતો. જાણે પોલીસનો કોઈ ખોફ હોતો જ નથી પોરબંદરમાં, કે કોઈ ખોફ રહ્યો નથી. તો પોલીસ તંત્ર જાગે, લોકો આ ભયમાંથી દૂર કરે અને વેપારીઓને પોતે નિરાતે વેપાર ધંધા કરી શકે. અટાણે જોઈએ તો દરેક વેપારીઓને ભયનો માહોલ છવાઈ રહ્યો છે કે રોજ દુકાનના તાળા તૂટી રહ્યા છે. તો પોલીસ આ માટે શું કરે છે? ખાસ કરીને લગભગ વહેલી સવારના 4 થી 5 વાગ્યામાં આ બનાવ બને છે. હમણાં થોડો ઠંડીનો માહોલ રહે છે અને નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ હોતી નથી, એટલે અંધારાનો લાભ લઈને આ તરસ્કારો પોતાની કારીગીરી આમાં બજાવે છે. એક જ પદ્ધતિથી તાળા તૂટે છે. લગભગ તમે જુઓ તો સેમ પદ્ધતિ જોવા મળે છે તાળા તોડવામાં. એટલે એક જ તરસ્કાર આ પોતાની કરામત કરી રહ્યો છે. પણ પોલીસ આ શા માટે પકડી શકે? ખાસ કરીને મેઇન મુખ્ય બજારોમાં જ બને છે, ટાર્ગેટ મુખ્ય બજારોમાં જ પોલીસને ચેલેન્જ આપે છે. આજે હું આપણે અમે અહીંયા ઇંગ્લેન્ડ ડેરીમાં મંદિરમાં ઉભા છે, અહીંયા સેલની 2-3 દુકાનો છે, 3-4 દુકાનોમાં તાળા તૂટ્યા છે. એ ઉપરાંત ટેલરમાં, પછી પ્લાઝાની ગલી પાસે, એટલે MG રોડની મુખ્ય બજારોમાં તાળા તોડે છે. કે જ્યાં જાગૃત ડેરીઓ છે, ખરેખર પોલીસને એમાં પેટ્રોલિંગ રહેવું જોઈએ એવી બજારોમાં પોલીસને ચેલેન્જ આપીને આ તરસ્કારો પોતાની કામગીરી કરે છે.